નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલ કિચન આર્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ મહિનો નજીક આવે છે. ચાલો આજે આપણે કંઈક ફરાળી બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સિંગોડાના લોટનો શીરો બનાવશું. સિંગોડાના લોટના શીરામાં સામગ્રી કઈ કઈ જોશે આપણે જોઈ લઈએ. સિંગોડાનો લોટ, ઘી, દૂધ અને ખાંડ. સિંગોડાના લોટનો શીરો બનાવીએ. એના માટે આપણે પહેલાં પેનમાં ઘી નાખશું. હવે ઘીનું પ્રમાણ તો લોટ પ્રમાણે જ હોય, એટલે હમણાં હું થોડું નાખું છું, પછી ઘટશે તો પાછું નાખીશ. અત્યારે મેં 2 ચમચા ઘી લીધું છે અને બાજુમાં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે ઘી ગરમ પણ થઈ ગયું છે, તો હું એમાં સિંગોડાનો લોટ નાખું છું. અને હા, આને આપણે સતત હલાવતા રહેવું પડશે, કારણ કે જરાક પણ જો લોટ લાલ થઈ જશે વધારે કે દાજી જશે તો પછી શીરો ખાવાની મજા જ નીકળી જશે. એટલે આને બહુ ધ્યાનથી આપણે શેકવો પણ પડશે અને હલાવતા રહેવો પડશે. જુઓ, મને હજી થોડું ઘી ઓછું લાગે છે, તો અડધો ચમચો ઘી વધારે નાખું છું. કારણ કે લોટ શેકવા માટે ઘી તો બરાબર જોઈએ ને. હા, બસ હવે જુઓ બરાબર થઈ ગયું છે અને આને આપણે શેકવાનો છે. સિંગોડાના લોટને કેવી રીતે શેકાઈ જાય અને ક્યારે શેકાઈ જાય એ જાણવાની પણ એક ટ્રીક છે. સૌથી પહેલી, લોટમાંથી સુગંધ આવવા માંડશે અને બીજું, અત્યારે તમને એની જે કન્ડિશન દેખાય છે ને એ અલગ થઈ જશે, એકદમ હલકો હલકો થઈ જશે. એટલે ખબર પડી જ જશે કે લોટ હવે શેકાઈ ગયો છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે લોટ વધારે લાલ ન થઈ જાય. જુઓ, લોટનો કલર થોડોક ફરી ગયો છે અને એકદમ હલકો હલકો પણ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં દૂધ નાખીશું. જે દૂધ મેં ગરમ કર્યું છે એ દૂધ શીરામાં નાખવાનું. દૂધ થોડું થોડું કરીને નાખવાનું, જેમ જોઈએ તેમ જ. હવે એમાં આપણે ખાંડ નાખીશું. તો હવે શીરામાંથી ઘી છૂટવા માંડ્યું છે, એ જ બતાવે છે કે આપણો શીરો એકદમ રેડી છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસને ઓફ કરી દઈશું અને શીરાને આપણે સર્વ કરશું. શીરાનો રંગ કેવો છે? ખાવાનું મન થાય એવું છે ને. બસ આવી અમારી નવી નવી રેસીપી શીખવા માટે અને જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ કિચન આર્ટને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોન દબાવશો ને એટલે તરત જ અમારી રેસીપીની જાણ સૌથી પહેલાં તમને જ થશે.